હા હા તમે તેલ જોવો યાર એકદમ ક્રિસ્ટલ ક્લિયર છે તેલ દેશી ઘાણીનું તેલ છે સુપર યાર આ પ્રકારના ભજીયા બનતા હોય તો જોવાની મજા આવે ને ખાવાની એની અલગ જ મજા છે કુંભરિયામાં કાકા મુખ્યત્વે કઈ કઈ વસ્તુ હોય છે એમાં આપણે કોથમીર હોય છે, મરચાં હોય છે, લસણ હોય છે, આદુ હોય છે અને મકાઈ પણ નાખવી છે. આ છે બધી કોઠીના આઈસ્ક્રીમની વેરાયટી આ યોગી સ્પેશિયલ છે આ ગોટાળો વાહ શું વાત છે ગોટાળો આઈસ્ક્રીમ છે જેમાં વસ્તુ એકચ્યુઅલી ગોટાળો શું કામ કહેવાય એમાં થાબડીની સ્પેશિયલ આઈટમ આવે આપણે પેંડા આવે ને થાબડી પેંડા એનો માવાની આઈટમ આવે અમરેલીની અંદર હાઈવે હેંગઆઉટ કલ્ચર ક્યારથી શરૂ થયું કે બહાર જ તમને એમ કે ભાઈ અમરેલીથી બહાર નીકળીને પણ લોકો અહીંયા ખાવા આવશે એ પ્રકારનો ટ્રેન્ડ સેટ આ કલ્ચર છેલ્લા 2 થી 3 વર્ષમાં જ વધારે જોવા મળ્યું છે જે આઉટસ્કર્ટ્સ હોય છે જે બધા અમરેલીમાં કે બધા મેઇન રોડ છે લાઠી રોડ છે લીલિયા રોડ છે વગેરે એક વાતની મને ખુશી થઈ અમરેલી આવીને કે અમરેલીમાં પણ હવે લોકો રાજકોટ વડોદરા સુરત અમદાવાદ જેવા મિની મેટ્રોપોલિટન સિટીઝની જેમ હાઈવે હેંગઆઉટ કરવાનું પસંદ કરે છે અને આ છે અમરેલીનું હાઈવે હેંગઆઉટ પોઈન્ટ એટલે કે લાઠી રોડ અહીંયા તમને અમરેલીની ટ્રેડિશનલ ડિશિસ જે છે કુંભાણિયા ભજીયા કોઠી આઈસ્ક્રીમ આ બધી વસ્તુઓ અહીંના હાઈવે હેંગઆઉટ પોઈન્ટ ઉપર મળી જશે પહેલાં તો તમને કહી દઉં ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે હું છું સમીર અને આ છે લાઠી રોડમાં તમે અમરેલીથી બસ સ્ટેશનથી ઓલમોસ્ટ 5 કિલોમીટર આગળ આવશો એટલે અહીંની એક બહુ ફેમસ જગ્યા છે યોગી આઈસ્ક્રીમ જેનો આપણે ધ ફૂડી ઇન્ડિયન માટે આજથી ઓલમોસ્ટ 3 વર્ષ પહેલાં વિડીયો બનાવ્યો હતો અને અહીંયા એમનું ભજીયાનું કાઉન્ટર છે ત્યાં એમનું કોઠી આઈસ્ક્રીમનું કાઉન્ટર છે અને લોકો ઓલમોસ્ટ જેમ આપણે ત્યાં રાજકોટમાં એમાં પણ હોય છે હેંગઆઉટ પ્લેસીસ ઉપર રાત્રે કાર લઈને લોંગ ડ્રાઈવ ઉપર જાય અને એન્જોય કરે એવું કલ્ચર હવે ધીરે ધીરે અહીંયા પણ સેટ થતું જાય છે આવો જોઈએ કઈ પ્રકારના ભજીયા બને છે અને કોઠી આઈસ્ક્રીમ જે છે એમાં કઈ કઈ વેરાયટીઝ છે લેટ્સ ચેક ઇટ આઉટ આ છે યોગી ભજીયા સૌથી પહેલાં તો તમને અહીંનું આખું આઉટલુક દેખાડી દઉં ઓવરવ્યૂ છે અહીંનો ગ્રેટ મજામાં સો હવે સૌથી પહેલાં તો અહીંનું મેનુ જોઈ લઈએ આપણે એક પ્લેટ 50 રૂપિયા અને એક પ્લેટમાં કેટલા ગ્રામ આવે 150 કે 160 ગ્રામ વાહ ફોટોગ્રાફી પણ એ રીતની રાખી છે તમને નો ટેમ્પ્ટ થતા હોય તો એ ટેમ્પટેશન થઈ જાય અને આ છે આપણા બધાના ફેવરિટ કુંભાણિયા વાહ ચાલો અંદર જઈએ ભજીયાની વેરાયટીઝ જોઈએ આ તાવડો કુંભાણિયાનું હમણાં થોડી વારમાં ચાલુ થશે તમે કયું ખવડાવવાના છો ત્યાં કયું બનાવો છો આપણે મેથીના બનાવીએ મેથીના બનાવો વાહ આપણે તેલ કયું વાપરીએ છીએ સિંગ તેલ હા હા તમે તેલ જોવો યાર એકદમ ક્રિસ્ટલ ક્લિયર છે તેલ દેશી ઘાણીનું તેલ છે સુપર યાર આ પ્રકારના ભજીયા બનતા હોય તો જોવાની મજા આવે ને ખાવાની એની અલગ જ મજા છે અચ્છા વાહ એ બહુ સારી વાત કહેવાય કે જેટલો લોટ જોઈતો હોય જેટલો ઓર્ડર હોય એ પ્રમાણે જ એ લોકો લોટ તૈયાર રાખે છે બરાબર આ કુંભાણિયા બની રહ્યા છે કુંભાણિયામાં કાકા મુખ્યત્વે કઈ કઈ વસ્તુ હોય છે એમાં આપણે કોથમીર હોય છે, મરચાં હોય છે, લસણ હોય છે, આદુ હોય છે અને મકાઈ પણ નાખવી છે. આપણે અહીંયા કુંભાણિયાનો ભાવ શું છે? 300 રૂપિયા. 300 રૂપિયા કિલો. 30 રૂપિયા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ પણ એકદમ ક્રિસ્ટલ ક્લિયર છે અને કાકા અત્યારના એનો લોટ પણ ડોઈ લીધો છે. શરૂ કરો કાકા.
બીજી પણ વેરાયટી સાથે બનાવીએ છીએ. ગાંઠિયા ફાફડા બધું. સો આ કુંભણિયા માટે મરચાં કટ થઈ રહ્યા છે. આ કુંભણિયામાં આવે આ કુંભળીયામાં મેથીમાં બધામાં. વાહ. બહુ સરસ. અહીંયા કોથમીર છે, લસણ છે, આદુ છે, ટમેટા છે, વાહ. પટ્ટીના મરચાં છે. આ લસણ, કોથમીર, આદુ, ટમેટા, લસણ કટિંગ. લસણ કટિંગ, એ પટ્ટીના મરચાં છે, ભરેલા પટ્ટીના મરચાં મરચાં? છે. વાહ વાહ. આ ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે. અચ્છા, હાફ ફ્રાય હોય? હા ફ્રાય નથી. આ રીતનું હોય છે. આ ફ્રાયમાં આપણે જોઈ શકીએ છીએ. આપણા ભરેલા વગર બતાવી ને હોય તો. હા હા. આમ બનાવીએ તો આપણે દિલ બનાવી શકીએ છીએ. ગ્રેટ. આ કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. પછી સો આ કુંભણિયા હવે કમ્પ્લીટ થઈ ગયા છે. ગ્રેટ. પણ એકદમ ગ્રીન જ આવે છે. ગ્રીન કરવું છે. ગ્રેટ. હા, એકદમ ગ્રીન જ બનાવીએ છીએ આપણે લોકો. વાહ. આ છે બધી કોઠીના આઈસ્ક્રીમની વેરાયટી. આ કઈ છે ફ્લેવર? રોસ્ટેડ આલુ. રોસ્ટેડ આલમંડ. આ છે યોગી સ્પેશિયલ. યોગી સ્પેશિયલ. આ સીતાફળ. સીતાફળ. આ છે પાન મસાલા. પાન મસાલા. આ છે જાંબુ. હમ. આ કાજુ અંજીર. કાજુ અંજી. કાજુ અંજીર. હા? પોખામાં ક્યાં? પોખામાં નાખો ને. નાખો ભાઈ. કોણે પીધો? આપણી સૌથી અહીંયા રૂટીન વેરાયટી હોય કઈ છે? યોગી સ્પેશિયલ છે, ગોટાળો છે, સીતાફળ છે, કાજુ કતરી ગોટાળો છે. આઈસ્ક્રીમ છે જેમાં વસ્તુ એકચ્યુઅલી ગોટાળો શું કામ કહેવાય? એમાં થાબડીની સ્પેશિયલ આઈટમ આવે. આપણે પેંડા આવે ને થાબડી હા, પેંડા, હા. એનો માવાની આઈટમ આવે અચ્છા, special. એના માવાની આઈટમ. વાહ. અરે અને યોગી સ્પેશિયલ છે, સ્પેશિયલ ડ્રાયફ્રૂટની આઈટમ આવે. સીતાફળ છે, એ નેચરલ સીતાફળ આવે. યોગી સ્પેશિયલમાં શું હોય છે ingredient? એમાં ડ્રાયફ્રૂટ મિક્સમાં આવે બધું, અને થાબડી આવશે. થાબડી આવશે. આપણે એક થાબડી વાળો આઈસ્ક્રીમ એક પ્લેટ કરી દેજો. હાલો. અને સામેથી આપણે કુંભાણીયા ભજીયાનો ઓર્ડર દીધીએ મીનવાઇલ. સો આ છે આ યોગી સ્પેશિયલ છે. આ ગોટાળો. આ ગોટાળો છે. થાબડીની. વાહ, શું વાત છે. સો આપણી સાથે અત્યારના પ્રતિકભાઈ ગઢિયા વામજા. ભજીયાની કઈ વેરાયટી સૌથી વધારે તમને લાગે અહીંથી ડિમાન્ડમાં? કુંભણિયા. કુંભાણીયા. કુંભણિયા નંબર 1 આઈટમ છે અમારી અહીંયાની, અને સ્પેશિયાલિટી છે. તમે એકવાર આવો અને ટ્રાય કરો, તમને મજા આવશે. અને આઈસ્ક્રીમમાં તમારો આ એક ગોટાળો છે. હા, લોકો એમ કહે છે કે આ ગોટાળાની અંદર તમને આઈસ્ક્રીમની ફ્લેવરની સાથે સાથે થાબડીની ફ્લેવર મળે છે. અને બીજું શું મિક્સ હોય છે? ગોટાળો શું કામનું નામ પડ્યું છે? ગોટાળો કેમ નામ પડ્યું હોય તો મને નથી ખબર, પણ નામ ખાલી એનું ગોટાળો છે, પણ મસ્ત આઈસ્ક્રીમ છે. સીધો છે બિચારો. આમ જો જે લોકો સુરતના કોન્ટેક્ટમાં આવ્યા હોય ને ઘણી બધી વસ્તુનું નામ ગોટાળો પડી ગયું છે. ઘણા લોકો ઢોસામાં ગોટાળો, કેટલાક લોકો આમલેટમાં ગોટાળો કરી આવે છે. અહીંયા આઈસ્ક્રીમનો ગોટાળો થઈ ગયો છે. ગોટાળો, હા. પણ અમરેલીના લોકોને આ ગોટાળો થોડો સીધો લાગે છે. એટલે સીધે સીધો ઓર્ડર જ આનો આપી દે છે. નોર્મલ આઈસ્ક્રીમ બનતો એના કરતાં કોઠીના આઈસ્ક્રીમને બનતા કેટલી વાર લાગે? કોઠીનો આઈસ્ક્રીમ બનતા માનો કે મશીનવાળું આઈસ્ક્રીમ જે મશીનરી હોય, તો કોઈ મશીનરી માનો કે 5000 કિલોનું જ્યારે પ્રોડક્શન બહાર પાડે તો કોઠી આઈસ્ક્રીમ એને વાર લાગે. 10 થી 12 કિલોનું આઈસ્ક્રીમ બનતા પોણી કલાક થાય. એટલે જ્યારે 5000 પ્રોડક્શન કિલોનું નીકળતું હોય એની સામે કોઠીના આઈસ્ક્રીમનું 500 કિલોનું દિવસની કેપેસિટી હોય. વાહ. એટલે આમ કિલો લેખે શું ભાવ છે આનો? કિલો આના 240 રૂપિયાનું કિલો છે. એક પ્લેટ? એક પ્લેટના 30 રૂપિયા. 30 રૂપિયા.
આઈસ્ક્રીમ તો ખરેખર જમાવટ જ છે. હમણાં કોથી આઈસ્ક્રીમ હોય એટલે તમને બીજા આઈસ્ક્રીમ કરતાં થોડો વધારે કુરકુરો લાગે. કુરકુરો ઇન ધ સેન્સ કે આની એકદમ દાણાવાળી ફીલ આવે. હા નેચરલ એકદમ. તમને અને કોઈ એસેન્સ કે કોઈ એડેડ ફ્લેવર કે કોઈ વસ્તુ નથી એડેડ ફ્લેવર નહીં, જે આપણે વર્ષોથી પહેલાંથી ખાતા આવ્યા છીએ. ઘણા લોકો પોતાના ઘરે પણ ટ્રાય કરતા હોય છે, પણ એકચ્યુઅલી જે પ્રોફેશનલ ટચ આવતો હોય એ તમને આમાં જ મળશે. અને હા, હવે આ કુંભાણિયાનું નામ પડે ને આમ જોવો તો ઘણા લોકોને ભાવનગર જિલ્લાનું કુંભણ ગામ યાદ આવી જાય, પણ મને મામાનું ગામ અમરેલી જ યાદ આવે. કારણ કે મેં સૌથી પહેલાં કુંભાણિયા જે છે એ અમરેલીમાં ટેસ્ટ કરેલા, એટલે મને ખબર નહીં એ કુંભાણિયા સાથે એનું કંઈક અટેચમેન્ટ અલગ જ લાગે છે. આની પહેલાં પણ મેં જેતલ સર પાસે કુંભાણિયા ટેસ્ટ કરેલા, પણ અહીંયા એકદમ સોફ્ટ અને ક્રન્ચી પેરેલલ છે. સોફ્ટ પણ છે, ક્રન્ચી પણ છે. અમારી નંબર 1 આઈટમ છે કુંભણિયા, તમને મજા જ આવશે. અને આ લાલ ચટણી સાથે પણ ટ્રાય કરો, એમાં પણ મજા આવશે તમને. આમાં આદુ તો છે, પણ મરચાની જે એકદમ ફીલ આવે છે, મરચાની ફ્લેવર એ બહુ મસ્ત આવે છે. મરચાની સાથે સાથે લાઇટ તમને થોડું ગાર્લિક જે છે એ થોડુંક તીખું ને સેજ તીખું. યસ, આ ચટણી કોથમીર થોડો ફુદીનો નાખે છે એમાં? 20 આઈટમ છે. હા એમાં 20 આઈટમની છે. હા ચટણીમાં. હા નાના મોટી 20 આઈટમ છે એમાં. ઓહો, કોથમીર, ફુદીનો, પાલક હશે. પાલક નથી, જો હું આપી દઉં એની માહિતી. એમાં સિંગદાણા છે, ચવાણું છે, ડાળિયા છે, તલ છે, ગાંઠિયા છે, કોથમીર છે, આ બધી વસ્તુ ફુદીનો ક્રશ છે, કરીને મરચી છે, આદુ છે, લીંબુ છે, ટમેટા છે, ડુંગળી છે. ટમેટા ડુંગળી પણ આમાં બધું એમાં 20 આઈટમ છે. અરે બાપરે. અને આ લાલ ચટણી શેની બનાવી છે? એ ખજૂર આંબલી. ખજૂર અને આંબલીની. કયો? ભાઈ આ હું એકલો તો ખતમ નહીં કરી શકું, મારે બાકીના ભજીયા તો પાર્સલ કરવાના જ છે. પણ હવે આને રાજકોટના લોકો ભૂલી નહીં શકે, કારણ કે આપણે આજકાલ વડાપાઉંની સાથે આ પટ્ટી ભજીયા ખાવાનું ચટણી થઈ ગયું છે. પણ આ અહીંયા અને એ પટ્ટી ભજીયામાં ફરક એ છે કે એમાં જે ડોયણ હોય, જેનું બેટર હોય એકદમ માઇલ્ડ હોય, એકદમ પાતળું હોય, ખાલી અડાડવા પૂરતું હોય. અને આ જે છે એકદમ ક્રિસ્પી લાગી, એકદમ બ્રાઉન કરીને એકદમ. આ ભજીયા તમે ખાશો ને, તમે પેલી કંઈક ચોળાફળી ટાઈપની વસ્તુ ચાવતા હોય ને આપણે, કે એકદમ ક્રન્ચી લાગે, કુરકુરી, એ પ્રકારની ફીલ આવે. અમારા ઘણા કસ્ટમર આને બિસ્કિટ પટ્ટી પણ કહે છે. બિસ્કિટ પટ્ટી, યસ, સાચું નામ છે બિસ્કિટ પટ્ટી. આઈ એગ્રી. કારણ કે તમે ખાલી એને બ્રેક કરો ને ત્યાં અવાજ આવશે. અને સેજ પેલા આકરા થઈ ગયા એટલે એની અંદરની એક માઇલ્ડ ખટાશ જેવું લાગે, ને સાથે સાથે ખારાશ જે એની અલગ જ હોય. માઇલ્ડ જ્યારે આકરા થઈ ગયા હોય ત્યારે એની ખારાશ થોડી અલગ જ હોય. એમ એકદમ તીખું ને ખાટું ને બધું મિક્સ, ખાટું ખારું, બહુ આમ લાગે છે, બહુ ફેમિલિયર ફીલ આવે છે. કે ઘરે આપણે કોઈ ભજીયા થોડાક આકરા કરી નાખીએ કેવું આમ ફીલ થાય. વાવ. શું હવે અહીંયા બોસ બીજું કંઈ કહેવા પડવું નથી. પટ્ટી ભજીયા મને કુંભાણિયા જેટલા જ ભાવ્યા છે. અને આપણે જે હું તમને ફરી રિપીટ કરીને કીધું કે જે આપણે ત્યાં વડાપાઉંની સાથે જે ફ્રી ખાઈ છીએ એ મને આમાં હાથી ઘોડાનો ફરક છે. એટલે મીનવાઇલ એટલું તમને કીધું કે અહીંયા પટ્ટી ભજીયા સ્પેશિયલ તમે ખાવા આવશો ને તો ધક્કો વસૂલ છે. અમરેલી આવો મામાના ઘરે, મારી જેમ તમારા મામાનું ઘર પણ અમરેલીમાં હોય તો લઈ આવવાના અહીંયા મોસાળ પક્ષના લોકોને, હાઈવે હેંગઆઉટ પ્લેસ ઉપર, અને મજા કરવાની. મારા માટે તો ફીલ ગુડ ફેક્ટર એ છે કે અત્યાર સુધીમાં મામાને ઘરે આવ્યા હોય તો વધીને ટાવર ચોકમાં કે હવેલી ચોકમાં કે નાગનાથના મંદિર પાસે નાસ્તો કરવા લઈ જતા. હવે અને માર્કેટિંગ યાર્ડ પાસે, એ જ્યારે એક સમય માર્કેટિંગ યાર્ડ ચાલતું હતું ત્યારે. અને હવે અત્યારે માર્કેટિંગ યાર્ડમાં થોડુંક ઓછું થઈ ગયું છે. આ રીતે હેંગઆઉટ પ્લેસ વધી ગયા છે. હેંગઆઉટ પ્લેસીસ વધી ગયા છે. તો એક અમરેલી એ બાબતમાં ગ્રો કરી રહ્યું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. આપણે તમને જે કોઈ વ્યક્તિ અહીંયા આવીને ટેસ્ટ લેવા માંગતું હોય તો ટાઈમિંગ શું છે એ જ રાખી દીધું, અને પ્રાઇઝિસ શું છે તો રાખી દીધું. ટાઈમિંગ સવારના 10 વાગ્યાથી રાતના 12:30 સુધીનું છે. અને પ્રાઇઝિંગમાં ભજીયા ઓલમોસ્ટ બધી આઈટમ 300 રૂપિયા કિલો છે. અને આઈસ્ક્રીમમાં વેરી કરે છે, અલગ અલગ 180ના કિલોથી લઈને 400 રૂપિયા કિલો સુધીમાં વેરાયટી છે. ગ્રેટ. ફિલહાલ સમીરના બરોજા, જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ.